नमस्कार विद्यार्थी मित्रों, हूँ गोपाल झोला। जेम्स शिक्षण संकुलनी यूट्यूब चैनल में आप सबनों हार्दिक स्वागत करूँ छू। आजना वीडियो नी अंदर मित्रों अपने धोरण छ विषय विज्ञान नी अंदर जे नवो पाठ चाली रह्यो छे, आपने नवो पाठ आनी पहेलाना वीडियो में स्टार्ट कर्यो छे। पाठ क्रमांक 10, नाम छे नु गति अने अंतरनु मापन। बराबर मित्रों, आनी पहेलाना वीडियो नी अंदर आपने आ पाठ शुरू करेल छे। तो मित्रों, आज आप पाठनी अंदर आग वधारे माहिती मेळवानी छे, पाठनो आगळ आपणे अभ्यास करवानो छे। तो मित्रों, अत्यार सुधीना वीडियोनी अंदर आ पाठनी अंदर आपणे एनी प्रस्तावना जोई गया। बराबर, प्रस्तावना जोई गया ने त्यार पछी आपणे लास्ट वीडियोनी अंदर वाहन व्यवहारनी वार्ता विशे माहिती मेळवी हती। अने वाहन व्यवहारनी वार्ता दरमियान आपणे घणा बधा जे वाहनो जे छे एनो उपयोग आपणे जेम के भाई भूतकाळना समय में जे लोको अमुक उपयोग करता हता अने आजना समयना आधुनिक समयनी अंदर जे आपणे वाहन व्यवहारनी अंदर जे कोई पण साधनों वाहनों उपयोग करीए छीए एनी आपणे चर्चा करी गया छीए। तो मित्रों, आजना वीडियोनी अंदर हवे आगळ आपणे अभ्यास करवानो छे। बराबर, तो आगळ हवे आपणे नवो मुद्दो जे छे 10.2 अहीं स्क्रीन में तमे जोई शको छो, पाना नंबर 96 पर दर्शावेल छे। तमारी पासे जे विज्ञाननुं पाठ्यपुस्तक छे एना अंदर पण मित्रों दर्शावामां आवेल छे, पाना नंबर 96 उपर, एटले के 96 उपर। तो जे मुद्दा नंबर 10.2 छे के भाई आ टेबल केटलुं पहोळुं छे, बराबर, हवे एना विशे आपणे माहिती मेळवानी छे। तो मित्रों ध्यान राखजो, आपणे एनी चर्चा करी आपणे। तो अहीं कहे छे के भाई लोको केवी रीते जानकारी प्राप्त करता हता के ते केटलुं चाल्या। पहेलाना समयनी वात करीए मित्रों, भूतकाळनी वात करीए तो एवा समय तो आजना समयनी जेम साधनो पण हता नहीं, सगवड़ताओ पण हती नहीं। बराबर ने, तो पहेलाना समयमां लोको केवी रीते जानकारी प्राप्त करता के भाई ते केटलुं चाल्या। तो तमे केवी रीते जानकारी मेळवशो के तमारी शाळा सुधीनुं अंतर तमे चालीने जई शकशो अथवा शाळा सुधी पहोंचवा माटे तमारे बस अथवा रिक्षानी जरूर पड़शे। शुं तमारे कंई खरीदवुं होय त्यारे बजार सुधी चालीने जवुं संभव होय छे? तमे आ प्रश्नोना उत्तर केवी रीते मेळवो? बराबर, वे तमारे कोई जग्याए जवानुं छे तो भाई तमे चालीने जशो तो वांधो नहीं आवे, के तमारे त्यां जवा माटे तो तमारे भाई बसनी के भाई अन्य कोई साधननी वाहननी जरूर पड़शे। बराबर, ए बधो आपणने ख्याल होय छे। तो साना उपरथी आपणे ए जाणी शकीए छीए कि भाई मारे भाई मानी लो कि भाई बजारमां कई वस्तु लेवा जवानुं छे तो भाई आपणे चालीने जई आवीशुं, वांधो नहीं आवे। तो एक वस्तु तो मित्र तमने खबर छे कि दूर अने नजीक, कि जो कोई स्थळ आपणा घरथी आपणा स्थानथी नजीक होय तो आपणे चालीने पण त्यां जई शकीए छीए। बराबर, અને કોઈ વ્યક્તિ જે દૂર જે છે, સોરી, કોઈ સ્થળ દૂર છે તો આપણે એ પ્રમાણે અનુમાન લગાવીએ છીએ। તો એની માટે અહીંયા કહે છે કે કોઈ સ્થાન કેટલું દૂર છે તે પહેલાં જાણવું જરૂરી છે। મેં વાત કરી કે નજીક અને દૂર, પહેલાં તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ કે દૂર છે કે નજીક છે, અને દૂર છે તો કેટલું દૂર છે ને એની જાણકારી આપણે મેળવવી પડે, જેથી આપણે અનુમાન લગાવી શકીએ કે ત્યાં સુધી કેવી રીતે પહોંચી શકાય, જેમ કે ચાલીને, બસ દ્વારા, રેલવે દ્વારા, પાણીમાં હોડી દ્વારા, વિમાન દ્વારા અથવા કોઈ અંતરિક્ષ યાનની જરૂર પડશે। બરાબર, કેટલું દૂર છે ત્યાં જવા માટે આપણે કયા સાધનનો ઉપયોગ કરવો પડશે એ આપણે વિચાર કરવો પડે। ઓકે, આગળ અહીંયા કહે છે મિત્રો કે ક્યારેક એવી વસ્તુઓ પણ હોય છે કે જેની લંબાઈ અને પહોળાઈ જાણવાની આપણને આવશ્યકતા હોય છે। પહેલી તથા બુજોના વર્ગમાં મોટી મોટી પાટલીઓ છે જેની ઉપર બે બે વિદ્યાર્થીઓ બેસે છે। પહેલી તથા બુજો એક સાથે એક પાટલી ઉપર બેસે છે, પરંતુ બંને એક જ પાટલી ઉપર એક સાથે બેસે છે, પરંતુ પ્રોબ્લેમ શું થાય છે? એ પ્રોબ્લેમ મિત્રો તમારી સાથે પણ શાળામાં થતો હશે ઘણી વખત। શું પ્રોબ્લેમ થાય છે જોઈએ તો કહે છે કે ભાઈ મોટા ભાગે તેઓમાં એ વાતને લઈને ઝઘડો થાય છે કે તેનો સાથીદાર પાટલીના વધારે ભાગનો ઉપયોગ કરે છે। એનો સાથીદાર જે છે એ પાટલીનો વધારે ભાગનો ઉપયોગ, એટલે વધારે ભાગમાં એ બેસે છે એમ। શિક્ષકના સૂચનને અમલ કરીને તેઓએ પાટલીની લંબાઈ માપવાનું નક્કી કર્યું, પાટલીને ઠીક મધ્યમાં એક ચિહ્ન બનાવ્યું તથા પાટલી પર નિશાની એટલે કે રેખા બનાવીને બરાબર બે ભાગમાં વહેંચી લીધી।
ઘણા દિવસથી આ બંને વચ્ચે ઝઘડો ચાલતો છે કે ભાઈ વધારે બેન્ચમાં તું બેસે છે ને હું થોડીક બેન્ચમાં બેસું છું. શિક્ષક સુધી વાત પહોંચી હશે તો શિક્ષકે સૂચના આપી કે ભાઈ આ પાટલીનું માપ કરો, એનું માપન કરો અને અડધા અડધા ભાગમાં મતલબ કે વચ્ચે નિશાન લગાવી દો, એટલે અડધા ભાગમાં એ બેસે ને અડધા ભાગમાં ઓલો બેસે. બંને વચ્ચે પછી આ નિર્ણય કરવામાં આવ્યો. તો પહેલી અને બુઝો બંને પોતાના મિત્રો સાથે ગિલ્લી દંડા રમવાના શોખીન છે. બુઝો તેની સાથે ગિલ્લી દંડાની જોડી લઈને આવ્યો છે. અહીં આકૃતિ 10.2માં તેમણે ગિલ્લી અને દંડાનો ઉપયોગ કરીને પાટલીની લંબાઈ કઈ રીતે માપી તે દર્શાવવામાં આવ્યું છે. હવે શિક્ષક કીધું કે ભાઈ માપી લો બેન્ચ, પાટલીને માપવાની વાત કે તો માપવા માટેનું કંઈ તો સાધન જોઈએ ને. તો એમાં એવું છે કે ભાઈ બુઝો જે છે એની પાસે ગિલ્લી દંડા, એને રમવાનો ગિલ્લી દંડા રમવાનો શોખીન છે, તો એની પાસે જેવું કહેવાય ગિલ્લી દંડા, તો એ ગિલ્લી દંડાનો ઉપયોગ કરીને એમણે પાટલીને માપી હશે. બરાબર, તો જોઈએ આપણે કઈ રીતનું એમણે માપન કર્યું. તો તેવું લાગે છે કે પાટલીની લંબાઈ 2 દંડાની લંબાઈ તથા 2 ગિલ્લીની લંબાઈ બરાબર છે. પાટલીની મધ્યમાં રેખા ખેંચવાથી બંને ખુશ દેખાય છે કારણ કે બંનેને અડધી અડધી પાટલી પ્રાપ્ત થઈ ગઈ, જેમાં પાટલીનો અડધો ભાગ લંબાઈમાં 1 દંડા અને 1 ગિલ્લીની લંબાઈ બરાબર છે. કેટલા દિવસ પછી મધ્યમાં ખેંચેલ રેખા ઘૂંસાઈ ગઈ. બુઝોનો જૂનો ગિલ્લી દંડો ખોવાઈ ગયો હોવાથી તેની પાસે ગિલ્લી દંડાની નવી જોડી છે. હવે જોઈએ કે ગિલ્લી દંડાની નવી જોડીનો ઉપયોગ કરીને જે એની પાસે નવી ગિલ્લી દંડાની જોડી છે બરાબર, તો જૂની જે છે એ તો ખોવાઈ ગઈ, તો નવી ગિલ્લી દંડાનો ઉપયોગ કરીને કેવી રીતે પાટલીની લંબાઈ માપે છે જે આકૃતિ 10.3માં દર્શાવવામાં આવેલ છે. બરાબર, હવે મિત્રો વાત એ સમજવાની છે કે સૌથી પહેલાં જે પાટલીનું માપન એમણે ગિલ્લી દંડાની મદદથી કર્યું જૂની, અહીંયા આકૃતિ 10.2 આપેલી છે. બરાબર, હવે એના અંદર જ્યારે એમણે માપન કર્યું આ આકૃતિની અંદર, એટલે એક જે દંડો હતો એ અને ગિલ્લી બરાબર, એટલે આખી જે પાટલી જે છે એ 2 દંડા, 2 ગિલ્લીના દંડા અને 2 ગિલ્લી બરાબર, એટલે એનો અર્થ એ હતો કે અડધી જે પાટલી છે એ 1 દંડો અને 1 ગિલ્લી જેટલું થાય છે, એટલે વચ્ચે રેખા દોરી દીધી એટલે બંનેનો સમાન ભાગ મળી ગયો. પણ મિત્રો હવે થયું એવું કે લાંબા સમય પછી જે વચ્ચે આ જે રેખા જે છે દોરી હતી એ ભૂસાઈ ગઈ. બીજી બાજુ જે બુઝો પાસે ગિલ્લી દંડા હતા જૂના, જેનાથી આ માપ્યું હતું, એ પણ ખોવાઈ ગયા. હવે એની પાસે નવા ગિલ્લી દંડા છે. તો મિત્રો એવું જરૂરી નથી કે જે જૂના ગિલ્લી દંડા હતા એના જ માપને એની પાસે ગિલ્લી દંડા હશે, કારણ કે ગિલ્લી દંડા તો મિત્રો આપણે ઘર ઘરો બનાવી લેતા હોઈએ છીએ, ક્યાંકથી આપણને લાકડી મળે તો એમાંથી આપણે બનાવી દેતા હોઈએ છીએ, એનું કોઈ ચોક્કસ માપ આપણે લઈને એ ગિલ્લી દંડા બનાવતા નથી. આજના વર્તમાન સમયમાં તો મિત્રો આ રમત લુપ્ત થઈ ગઈ છે, પરંતુ હજુ પણ ગામડાની અંદર અમુક બાળકો ગિલ્લી દંડા રમતા હોય છે. અને મિત્રો ક્યારેક ને ક્યારેક કદાચ હું એવી આશા રાખું છું, એવો અંદાજ લગાવું છું કે તમે પણ ક્યાંક આ ગિલ્લી દંડાની રમત રમ્યા હશો, જેના અંદર તમને ખ્યાલ છે કે દંડો હોય ને ગિલ્લી હોય બરાબર, એનાથી આપણે રમીએ છીએ. તો એ ગિલ્લી દંડાની કોઈ આપણે ચોક્કસ માપ કાઢતા નથી કે ભાઈ આટલા માપનો દંડો હોવો જોઈએ ને આટલા જ માપની ગિલ્લી હોવી જોઈએ, ના. હવે વાત કરીએ આપણે પાઠની અંદર, તો એના અંદર એવું કે ભાઈ બુઝો પાસે જે નવા ગિલ્લી દંડા છે એનું કોઈ ચોક્કસ માપ તો જ હોય નહીં, તો એનાથી જે માપન કરશે ને, તો મિત્રો અહીંયા જો આકૃતિ 10.3ની અંદર બતાવવામાં આવેલ છે કે ગિલ્લી દંડાની કોઈ બીજી જોડની મદદથી પાટલીની લંબાઈ માપવી, તો અહીંયા આપણે જોઈ શકીએ કે એક દંડો અને જે પાટલી જે આપણે જે ગિલ્લી જે છે એ ગિલ્લી થોડીક મોટી છે, સરખું માપ મળતું નથી. પહેલાં જે માપ મળ્યું આપણે આકૃતિ 10.2માં સરખું, એવું સરખું માપ મળશે નહીં, કારણ કે હવે કાં તો ગિલ્લી જે એનું ગિલ્લીની લંબાઈ મોટી છે અને કાં તો જે દંડો જે છે એની લંબાઈ મોટી છે. બરાબર, તો એના કારણે આ પ્રોબ્લેમ ઊભો થયો, હવે માપન બરાબર થશે નહીં. બરાબર, આગળ વાત કરીએ અહીંયા કે જુઓ જ્યારે નવા ગિલ્લી દંડાની જોડ વડે માપવામાં આવે છે ત્યારે પાટલીની લંબાઈ 2 દંડા તથા 1 ગિલ્લી અને થોડીક જ વધારાની જગ્યા બચી હોય તેમ દેખાઈ રહી છે. જે 1 ગિલ્લીની લંબાઈ કરતાં ઓછી છે તો હવે શું કરીશું? બરાબર, પહેલાં તો બરાબર માપન થઈ ગયું હતું પહેલી વખત, કારણ કે ભાઈ 2 દંડા અને 2 ગિલ્લી જેટલું માપ હતું એટલે સરખા ભાગે વહેંચણી થઈ ગઈ. પણ હવે તકલીફ એ છે
કે હવે બે દંડા અને એક ગિલ્લી બરાબર અને એમાં પણ થોડીક વધારાની જગ્યા વધે છે હવે આમાં સરખું માપ કેવી રીતે કાઢવું એટલે મોટી મુશ્કેલી એ થઈ માપનની બરાબર હવે આમની જોડે જે છે એ મોટી મુશ્કેલી એ ઉત્પન્ન થઈ તો હવે કેવી રીતે માપશે એ જોઈએ આપણે આગળ આગળ વાત કરીએ આપણે કે ભાઈ હવે અહીંયા શું કરીશું તો અહીંયા કહે છે કે ભાઈ તમે પહેલી અને બુઝોને શું સલાહ આપશો જેથી પાટલીની સંપૂર્ણ લંબાઈ માપી શકે શું તે લંબાઈ માપવા માટે ક્રિકેટના સ્ટમ્પ તથા ગિલ્લીઓનો ઉપયોગ કરી શકે છે અથવા તમે વિચારો છો કે આવું કરવાથી પણ આવી સમસ્યા ઊભી થશે તો હા બરાબર એ તો સ્ટમ્પ જે છે એવું નથી કે ભાઈ ચોક્કસ માપનો હોઈ શકે પણ તોય પણ થોડી ઘણી તો મુશ્કેલી મિત્રો પડવાની જ છે બરાબર ને તો આગળ વાત કરીએ કે ભાઈ તે એક કામ કરી શકે છે કે એક નાની દોરી લઈ તેના પર બે ચિહ્ન બનાવે આ દોરીની લંબાઈ હશે જે આ દોરીની મદદથી પાટલીની લંબાઈ માપી શકે છે આકૃતિ 10.4માં બતાવવામાં આવેલ છે તે પ્રમાણે તે આ દોરીનો ઉપયોગ દોરીથી નાની લંબાઈનું અંતર માપવા કઈ રીતે કરશે તે દોરીને વાળીને અડધો એટલે કે એક તૃતીયાંશ ભાગ એક ચતુર્થાંશ ભાગ અને એક અષ્ટમાંશ ભાગ બનાવી શકે છે હવે કદાચ પહેલી અને બુઝો પાટલીની ચોક્કસ લંબાઈ દોરીની મદદથી માપી શકશે દોરીની મદદથી કદાચ માપવું હોય તો માપી શકાય બરાબર અહીંયા આકૃતિ 10.4માં આપણને દર્શાવવામાં આવેલ છે આ જે આકૃતિ બતાવે છે દોરીની મદદથી બરાબર ને જોઈ શકો છો તમે અહીંયા આકૃતિની અંદર ઓકે આગળ વાત કે બુઝોએ વાંચ્યું હતું કે જ્યારે આવા માપનના ચોક્કસ સાધનો ન હતા ત્યારે લોકો કેવી રીતે જ્યારે ચોક્કસ માપનના સાધનો ન હતા ત્યારે લોકો કેવી રીતે અંતર માપતા હશે સ્વાભાવિક વસ્તુ છે ને આપણને પણ એવો વિચાર આવે મિત્રો કે જ્યારે આવા સાધનો જ નહોતા માપપટ્ટી જેવા બરાબર મેજર ટેપ જેવા ત્યારે લોકો કેવી રીતે અંતર માપતા હશે તથા તે જાતે પણ ભિન્ન ભિન્ન અંતર માપવાનો પ્રયાસ કરી ચૂક્યો છે કારણ કે એણે પણ ઘણા બધા પ્રયત્નો કર્યા છે કે કઈ રીતનું માપવું કઈ રીતનું ન માપવું વગેરે વગેરે તો આગળ કે ભાઈ એવા કેટલાય પ્રસંગો આવે છે જ્યારે આપણે લંબાઈ માપવાની જરૂરિયાત પડે છે દરજી કપડાની લંબાઈ તેમાંથી જભો બનશે કે નહીં તે જાણવા માટે માપે છે મિસ્ત્રી કોઈ કબાટની લંબાઈ કેમ માપે છે કારણ કે તે જાણી શકે કે તેના દરવાજા બનાવવા માટે કેટલા લાકડાની જરૂર પડશે કોઈ ખેડૂતને પોતાના ખેતરની લંબાઈ પહોળાઈ તથા ક્ષેત્રફળ જાણવાની આવશ્યકતા એટલા માટે હોય છે કે તે જાણી શકે કે તેને ખેતરમાં કેટલા બીજ રોપવાની જરૂરિયાત છે તથા તેને તેના પાક માટે કેટલા પાણીની જરૂર પડશે માપન તો મિત્રો જરૂરી છે ને કોઈ પણ ચીજ વસ્તુ હોય કોઈ પણ બાબત હોય એમાં મિત્રો આપણને માપવાની જરૂર તો પડે જ છે આગળ કહે છે કે જ્યારે તમને પૂછવામાં આવે કે તમારી લંબાઈ કેટલી છે ત્યારે તમે એક સરળ રેખીય લંબાઈ બતાવશો કે જે તમારા માથાથી તમારા પગની એડી સુધીની લંબાઈ બરાબર હોય બરાબર ભાઈ આ સાવરણી કેટલી લાંબી છે આ પાટલી કેટલી પહોળી છે દિલ્હીથી લખનૌ કેટલું દૂર છે પૃથ્વીથી ચંદ્ર કેટલો દૂર છે આવા ઘણા બધા પ્રશ્નો ઉત્પન્ન થાય છે મિત્રો માપને લઈને તો આ બધા પ્રશ્નોમાં એક વાત સરખી છે કે બધા બે સ્થાનો વચ્ચેના અંતર સંબંધિત છે શેના સંબંધિત છે મિત્રો અંતર સંબંધિત છે ધ્યાન રાખજો અંતરની વાત કરવામાં આવે છે અંતર સંબંધિત છે બે સ્થાન પાટલીની બે કિનારીની જેમ નજીક હોઈ શકે છે અથવા તેનાથી વિપરીત જમ્મુથી કન્યાકુમારીની જેમ એકબીજાથી અત્યંત દૂર પણ હોઈ શકે છે બરાબર તો આ વાત થઈ અંતરની એ દરેક બે સ્થળ વચ્ચેનું અંતર એ માપવું આપણે જરૂરી હોય છે બરાબર મિત્રો તો આજના વિડીયોની અંદર આપણે અંતર વિશે સામાન્ય ખ્યાલ મેળવ્યો મિત્રો આપણે બરાબર ને આશા રાખું છું મિત્રો કે તમને સારો એવો ખ્યાલ આવ્યો હશે તો મિત્રો અહીંયા આપણે વિડીયો પૂર્ણ કરીએ છીએ આગળના વિડીયોની અંદર નવા મુદ્દા સાથે મળીશું ત્યાં સુધી મિત્રો તમારું સ્વાસ્થ્ય સાચવજો બરાબર અને અભ્યાસ કરતા રહેજો જય શ્રી કૃષ્ણ